ભરૂચ જિલ્લાના પાલેશના ગ્રીન ગોલ્ડન મંગલોસમાં આવેલા એક મકાનમાં થયેલી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી બે આરોપીઓની મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. પાલેશના ગ્રીન ગોલ્ડન મંગલોસમાં આવેલા એક મકાનમાં થયેલી ચોરીનો ભેદ પાલેશ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ 4 થી 12 જૂન દરમિયાન ઇસ્માઇલ ઇસબ તાબુ રહેવાસી માંકણ તાલુકો કરજણ જિલ્લો વડોદરા નાઉન ગ્રીન ગોલ્ડન બંગલોઝમાં મકાન આવેલું છે. સદર મકાનમાં કામકાજ ચાલતું હતું, જેમાં ઇલેક્ટ્રિકને લગતું કામ પૂરું થયા બાદ વધારાનો સામાન 4 નંગ પંખા, એમસીબી સ્વિચ નંગ 10, એમસીબી બોક્સ 1, વાયરના બંડલ નંગ 4, બોર્ડના પ્લાસ્ટિકના કવરો, ઇલેક્ટ્રિક સ્વિચો તથા અન્ય નાની મોટી ઇલેક્ટ્રિકને લગતી ચીજવસ્તુઓ મકાનના બીજા માળે આવેલા બાથરૂમમાં મૂકી હતી. ઉપરોક્ત મકાન બંધ હતું. તારીખ 12 જૂનના રોજ ઇસ્માઇલભાઈ પર યાસીનભાઈ નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો કે તમારા મકાનના ઉપરના મેડાની કેબિનનો દરવાજો ખુલ્લો છે. ઇસ્માઇલભાઈએ પાલેશ પહોંચી તેઓના મકાનનો દરવાજો ખોલી તપાસ કરતા બીજા માળનો એલ્યુમિનિયમના દરવાજો સ્ટોપ પરથી તૂટેલો નજરે પડ્યો હતો. તેઓને શંકા જતા તપાસ કરતા ઉપરોક્ત દર્શાવેલા ઇલેક્ટ્રિક સામાન કુલ કિંમત ₹55,382નો કોઈ અજાણ્યા ચોરી સમ ચોરી ગયા હતા, જે સંદર્ભે ઇસ્માઇલભાઈ પાલેશ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પાલેશ પોલીસ ડિસ્ટાફના મહેશભાઈ તથા તેઓની ટીમે 24 કલાકમાં બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો.